હેલો વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલ નેટવે ટેકનિકલ સપોર્ટમાં। તો મિત્રો, આપ સૌ બધા જાણતા જ હશો કે કાલે જે સીપીટીના મોડલ પેપર બહાર પાડ્યા છે એમાં વિદ્યાર્થીઓના ઘણા બધા પ્રશ્ન છે। પેપર કેમ સોલ્વ કરવા, કઈ રીતના પેપર મળશે, કઈ રીતના અમારે તમને મેલ કરવાનો, તે બધી પ્રકારની ક્વેરી તમારી જે છે એ આજના વિડીયોમાં હું તમને સોલ્વ કરાવવાનો છું। એટલે જે લોકોએ પેપર ઓર્ડર કર્યા છે એ આ મારો વિડીયો લાસ્ટ સુધી જરૂરથી જોજો, કારણ કે પછી તમને કંઈ ક્વેશ્ચન ના થાય, તમારે અમને કંઈ પૂછવું ના પડે। એટલે બની શકે તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, એટલે તમને ટોટલી પ્રકારની માહિતી આ વિડીયોમાં હું તમને આપવાનો છું। તો સૌપ્રથમ હું તમને એ જણાવી દઉં કે કાલે જે યુવરાજસિંહે તમને જે વાત કરી છે મોડલ પેપરની, એની વિશેષતા શું છે એ તમને બધું જણાવ્યું જ છે। એટલે એ વિશે હું એટલું બધું બોલવા નથી માગતો, કારણ કે એ તમને ખ્યાલ આવી જ ગયો હશે કે શું એની વિશેષતા છે। આપણે થોડુંક એવું શોર્ટમાં એવું તમને કહી દઉં કે જેમ કે મોડલ પેપર છે એ 12 પેપરનો એક આપણે સેટ તૈયાર કર્યો છે। જેમ કે તમે જે અત્યારે હાલ જે પરીક્ષાની તૈયારી કરતા હોય, જેમ કે એટીડીઓ છે, સિનિયર ક્લાર્ક છે તથા સબ એકાઉન્ટ ઓડિટર છે, તમે જે પરીક્ષાની તૈયારી કરતા હોય સીપીટીની, એ પ્રકારના મોડલ પેપર તમને 12 પેપરનો અમે સેટ આપવાના છીએ, જેની પ્રાઇસ ને કિંમત ને બધી આગળ તમને યુટ્યુબમાં ચર્ચા કરી જ દીધી છે યુવરાજસિંહે। તો 150 રૂપિયા અત્યારે 149 એની પ્રાઇસ રાખી છે, તે તમે રેઝર પે દ્વારા ઓર્ડર કરી શકો છો અને મેળવી શકો છો। હવે હું તમને પહેલેથી સમજાવું તો પહેલાં હું તમને ઓર્ડરની વાત કરું કે ઓર્ડર કઈ રીતે કરવો। તો જે કાલનો વિડીયો છે અથવા જ્ઞાન સારથીમાં છે અથવા તો મારી નેટવે ટેકનિકલ સપોર્ટ જે ટેલિગ્રામ ચેનલ છે એ બધામાં તમને લિંક મળી જ ગઈ હશે, અને એમાં તમને જે રેઝર પેની લિંક આપેલી છે એમાં તમે જઈ અને તમારે ઓર્ડર ત્યાંથી કરવાનો છે। હવે રેઝર પેમાં તમે જુઓ તો પહેલાં તમારું ફર્સ્ટ પૂરું નામ લખવાનું છે, ત્યાર પછી બીજા નંબરનું ફિલ્ડ છે એ મોબાઈલ નંબરનું છે, પરંતુ એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, અહીંયા તમારે એક વોટ્સઅપ નંબર નાખવાનો છે। જે તમે હાલ વોટ્સઅપ નંબર યુઝ કરતા હોય એ જ તમારે નંબર અહીંયા એન્ટર કરવાનો છે, અધર કોઈ મોબાઈલ નંબર એન્ટર ના કરતા। એનું કારણ છે કે અમે અલગ અલગ જે પરીક્ષાના છે અને એમાં પણ આપણે 2 પાડી રાખી છે, તો એ અલગ અલગ આપણે ડિવાઈડ કરી અને એના એક અલગ ગ્રુપ બનાવશું, વોટ્સઅપ ગ્રુપ। એમાં આપણે ડિસ્કશન કરી શકશું અને તમને બધી પ્રકારની ક્વેરી છે, કોઈ પ્રશ્ન છે, અને જે પેપરનો ટાઈમ છે એ અગાઉ જે 5 મિનિટ પેપર ચાલુનો આપણે ટાઈમ રાખ્યો છે સોફ્ટ કોપીનો, એ પણ તમને એમાં મળી જશે। એટલે ખાસ કરીને આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની કે જે રેઝર પેમાં મોબાઈલ નંબર નાખવાનો આવે છે એ ખાસ કરીને તમે તમારો વોટ્સઅપ નંબર જ એડ કરજો। ત્યાર પછી તમારે પરીક્ષા પસંદ કરવાની આવે છે કે તમે કઈ પરીક્ષાના પેપર લેવા માગો છો, તો એમાં આપણે 3 ઓપ્શન રાખ્યા છે। પહેલું છે એટીડીઓ, બીજું છે સિનિયર ક્લાર્ક અને ત્રીજું છે સબ એકાઉન્ટન્ટ ઓડિટર। તો આ રીતના તમારે એ પસંદ કરી લેવાનું રહેશે। જે મુજબનો જે સિલેબસ છે એ જ મુજબના એટલા જ માર્કના બધા ક્વેશ્ચન, એ જ રીતનું તમને પેપર આખું એ જ પેટર્નનું તમને મળશે। એટલે ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું કે તમે જે પરીક્ષાની તૈયારી કરતા હોય એ જ પરીક્ષા તમારે અહીંયા સિલેક્ટ કરવાની। હા, એવું બની શકે કે જો તમે કોઈ 2 પરીક્ષાની તૈયારી કરો છો, જેમ કે એટીડીઓમાં પણ તમારે વધારે થાય છે અને સિનિયર ક્લાર્કમાં પણ વધારે થાય છે, તો ત્યારે શું કરવાનું, તમારે 2 પેપર સેટ મંગાવવા હોય તો અલગ અલગ તમારે 2 ઓર્ડર કરવાના। બધી ડિટેલ સેમ ટુ સેમ રહેશે, વहाँ જે પહેલાં એટીડીઓ સિલેક્ટ કરવાનું, બીજામાં સિનિયર ક્લાર્ક કરી લેવાનું। આ રીતના તમે 2 પેપર સેટ મંગાવી શકો છો। ત્યાર પછી આગળ તમે જુઓ તો ટેલિગ્રામનું આપણે કીધેલું છે, ટેલિગ્રામ તમે યુઝ કરો કે નહીં, જો યુઝ કરતા હોય તો યસ કરવાનું, કારણ કે ડિસ્કશન જે ગ્રુપ આપણે બનાવવાના છીએ એ આપણે ટેલિગ્રામમાં ડિસ્કશન ગ્રુપ બનાવવાના છીએ, તો એ પણ તમે જરૂરથી ધ્યાને રાખજો। જો તમે ટેલિગ્રામ યુઝ કરતા હોય તો યસ કરવાનું, અધરવાઇઝ તમારે નો કરવાનું। ત્યાર પછી બેઝિક ડિટેલ જ છે, જેમ કે ઈમેલ આઈડી હશે, એડ્રેસ છે, તમારું પૂરું એડ્રેસ છે, ત્યાર પછી તાલુકો અને ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ તમારે પસંદ કરવાની છે। આ રીતના બધી બેઝિક ડિટેલ છે। તો આ રીતના તમારે ફિલઅપ કરી અને 149 રૂપિયા તમે કોઈ પણ, જેમ કે તમે ડેબિટ કાર્ડ યુઝ કરતા હોય, યુપીઆઈ છે, નેટ બેન્કિંગ છે, કોઈ પણ વસ્તુથી તમે પેમેન્ટ કરી શકો છો। તો આ થઈ ગયું મિત્રો ઓર્ડરની વાત। હવે ત્યાર પછી જે ઓર્ડર તમારો અમારી પાસે આવશે, એટલે અમે શું કરશું, આજથી નહીં પણ હું કાલથી હું તમને કહી શકું છું કે કાલથી અમે એક જે બધાના ઓર્ડર આવે એ પ્રમાણે ગ્રુપમાં અલગ અલગ ડિવાઈડ કરી દઈશું બધાને। જેમ કે એટીડીઓવાળા જેટલા છે એ એટીડીઓનું એક અલગ ગ્રુપ બનાવી નાખશું, ત્યાર પછી સિનિયર ક્લાર્કવાળાનું એ જ રીતે જે સબ ઓડિટર એકાઉન્ટ છે એ વસ્તુનું અલગ અલગ એ રીતના 3 ગ્રુપ બનાવી નાખશું। પછી હવે બધાની એક ક્વેશ્ચન હતો કે સર અમારે પાળી કઈ રીતે નક્કી કરવી છે, તો હવે અહીંયા હું તમને એ પણ જણાવી દઉં કે પાળી તમારે ક્યારે નક્કી કરવાની, કે જે અમે ગ્રુપમાં એડ કરશું
ત્યારે બધાને અમે પર્સનલી પણ પૂછશું અને ગમે રીતના આપણે એવું કંઈક આયોજન કરશું કે જેનાથી તમને બધાને અમે પૂછી શકીએ અને જેને જે પાળી પસંદ આવે એ પાળી તમારે સિલેક્ટ કરી લેવાની. એટલે પાછા અહીંયાથી ફરીથી અમે એક અલગ અલગ ગ્રુપ બનાવશું કે મોર્નિંગ પાળી એટીડીઓ અને બપોરની પાળી એટીડીઓ. આ રીતના એટીડીઓના પાછા 2 ગ્રુપ બની જશે. ત્યાર પછી સિનિયર ક્લાર્કમાં પણ 2 ગ્રુપ બની જશે અને એ જ રીતે સબ ઓડિટર એકાઉન્ટમાં પણ 2 ગ્રુપ બની જશે. તો આ રીતના અમે અલગ અલગ ગ્રુપ બનાવી નાખશું. એટલે જે પાળી તમારે નક્કી કરવાની આવે છે એ પાળી પણ તમે નક્કી કરી શકશો. હવે ત્યાર પછી આવે છે ટાઈમ ટેબલની વાત. તો જે કાલે તમને યુએચસી ટાઈમ ટેબલ બતાવ્યું છે ત્યાંથી તમે ના જોઈ શક્યા હોય તો કાંઈ વાંધો નહીં. જે આપણે ગ્રુપ બનાવવાના છીએ એમાં તમને પરફેક્ટ રીતે ટાઈમ ટેબલ મળી જશે અને ટાઈમ ટેબલ તમે સાચવીને પણ રાખી શકશો. એમાં બધી પ્રકારની તારીખ લખેલી છે. એ પરફેક્ટ તારીખ જે છે એ જ તારીખે આપણે પેપર લેશું, એ ખાસ ધ્યાન રાખજો. અને કદાચ કોઈ પણ સંજોગોમાં તારીખ કેવી કંઈ ચેન્જીસ કરવાની થશે તો આપણે ગ્રુપમાં એની પૂરેપૂરી ડિસ્કશન કરી અને ત્યાર પછી એ તારીખ આપણે ચેન્જ કરી દેશું. તો એની પણ તમે કોઈ ચિંતા ના કરતા, એ તમને ટાઈમ ટેબલ પણ મળી જશે. ત્યાર પછીની વસ્તુ હતી કે જે પેપર ચાલુ થવાનો સમય. તો પેપર ચાલુ થવાનો સમય જે આપણે છે 10 વાગ્યાનો, સવારનો આપણે 10 વાગ્યાનો રાખ્યો છે અને બપોર પછીનો સમથિંગ 4 વાગ્યાનો. મારે પણ જોવું પડશે શું ટાઈમ છે, પણ એ હું તમને ગ્રુપમાં મોકલાવી દઈશ જે આપણે ટાઈમ છે એ. હવે એમાં જે સોફ્ટ કોપી આપવાના છે એ તમે ખાસ ધ્યાન રાખો. એમાં હું શું કહેવા માગું છું, એક વસ્તુ તમે સમજી લેજો. આપણે જે કાલે લોન્ચ કર્યું છે એનું આપણે ટાઇટલ જે ન્યૂ પહેલ યુવરાજભાઈએ કીધું હતું એ રીતના કે તમને એક્ઝામ જેવી ફિલિંગ તમને ઘર બેઠા મળે એ જ આપણે કરવાના છીએ. તો હવે સોફ્ટ કોપીમાં શું કામે અડધી વસ્તુ, હાર્ડ કોપીમાં શું કામે અડધી વસ્તુ, એ વસ્તુ હું તમને સમજાવી દઉં. કે માની લો કે તમે કાયદેસર CPTની એક્ઝામ દેવા જાઓ છો તો ત્યાં શું હશે કે તમને જે સોફ્ટ કોપીનો ક્વેશ્ચન હોય કે માની લો કે પેરેગ્રાફ ફોર્મેટિંગનો ક્વેશ્ચન છે તો એમાં પેરેગ્રાફ તમને તૈયાર આપેલો હશે. તમારે એની નીચે જે ક્વેશ્ચન આપેલા છે એ હાર્ડ કોપીમાં હશે. એ હાર્ડ કોપીમાં ક્વેશ્ચન જોઈ અને એ તમારે સોફ્ટ કોપીમાં જે પેરેગ્રાફ તૈયાર આપેલો છે એમાં તમારે એ સોલ્યુશન કરવાનું રહેશે. તો આમાં એવું જ થશે કે તમને હાર્ડ કોપીમાં અમે શું આપશું તો કે પેરેગ્રાફ ફોર્મેટિંગ હશે તો એના ક્વેશ્ચનો અમે હાર્ડ કોપીમાં આપશું અને સોફ્ટ કોપીમાં શું આપશું તો કે એ પેરેગ્રાફ ટાઈપ કરેલો તૈયાર પેરેગ્રાફ એ અમે સોફ્ટ કોપીમાં આપશું. હવે અહીંયા 5 મિનિટનો ટાઈમ કીધો છે. એ કઈ રીતે, માની લો એક્ઝામ્પલ આપું કે 10 વાગે તમારું પેપર ચાલુ થવાનું છે અને 5 મિનિટ પહેલાં એ તમને વોટ્સઅપ જે ગ્રુપ છે આપણે બનાવવાના છીએ, મોર્નિંગનું એટીડીઓનું ગ્રુપ હોય કે પછી સિનિયર ક્લાર્કનું ગ્રુપ હોય, એમાં જેને જે પેપરનો જે ક્વેશ્ચન સોફ્ટ કોપીમાં આપવાનો હશે તે વોટ્સઅપના માધ્યમથી 5 મિનિટ પહેલાં તમને મળી જશે. પછી શું કરવાનું કે જે અમે પેપર મોકલવાના છીએ એ પેપર કઈ રીતે મોકલવાના છીએ તો તમે જોઈ શકો છો કે આ રીતના અલગ અલગ કવરમાં મોકલવાના છીએ. જો તમે કવર જોઈ શકો છો, આ કવરમાં અહીંયા ઉપર લખેલું હશે પેપર 1 અને તારીખ લખેલી હશે અને અંદર તમે ખોલશો એટલે આની અંદર તમને એક પેપર મળશે. હવે આવું શું કામ એ પણ હું તમને આગળ જણાવું. હવે આ રીતના પેપર આવી જાય એટલે તમારે એ સમયે જો આમાં કોઈ તમારે ચીટિંગ નથી કરવાની, કારણ કે બધું તમારા માટે જ છે. આમાં બીજો કોઈ અમને ફાયદો નથી, આ તમારા માટે જ છે. કારણ કે આપણે એક્ઝામ જે કાયદેસર એક્ઝામ હોય એ ફિલિંગ તમને ઘરે લઈ આવી છે એટલા માટે. હવે તમે એક્ઝામ દેવા જાઓ એટલે ખ્યાલ જ છે કે સામે જે સુપરવાઇઝર હોય એ આ રીતના સીલ તોડી અને આપને પેપર આપે છે. તો આપણે એ જ વસ્તુ અહીંયા કરવાની છે. તમારે જે તારીખ અને એ પેપર નંબર લખેલો હોય છે એ પેપર એ જ દિવસે ઓપન કરવાનું. ક્યારે તો કે 5 મિનિટ પહેલાં, કારણ કે એક્ઝામમાં પણ તમને 5-10 મિનિટ પહેલાં જ પેપર મળે છે. તો એ રીતના તમારે પેપરને ઓપન કરી લેવાનું. ત્યાર પછી તમને વોટ્સઅપમાં જે અધૂરો ક્વેશ્ચન છે, જેમ કે મેં હમણાં એક્ઝામ્પલ આપ્યું પેરેગ્રાફ ફોર્મેટિંગનો, તો એ તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. ત્યાર પછી માની લો કે ટેન્ડર નોટિસ હોય અથવા પ્રિપેર નોટ હોય તો એ પણ તમને સોફ્ટ કોપીમાં આપેલી હોય. તો એ વર્ડની ફાઇલ હોય કે PDF જે અમારી અનુકૂળતાએ તમને એ આપી દેશું અને તમે એમાંથી જોઈ અને એ ક્વેશ્ચન સોલ્વ કરી શકો છો. એટલે હવે આનો પણ એક એવું રીઝન છે કે એક તો એક્ઝામ જેવી ફિલિંગ, બરાબર. એક્ઝામમાં તમને ટાઈપ કરેલો પેરેગ્રાફ ફોર્મેટિંગનો ક્વેશ્ચન આવે તો અમે પણ સોફ્ટ કોપીમાં જ આપશું. અને બીજું બાજુ જોવા જાય તો હવે આ પેપર છે એક જોતાં તમને તમારી પાસે આવશે તો અત્યારે અધૂરું આવશે. તમે આ પેપર પૂરેપૂરું સોલ્વ નહીં કરી શકો. એવું પણ શું કામે રાખ્યું છે એ પણ હું તમને જણાવી દઉં હમણાં કે આ અધૂરું પેપર આવશે. હવે અધૂરું પેપર આવે ને બીજા બે એના એક ક્વેશ્ચન હોય કે 2 ક્વેશ્ચન હોય એ અમે સોફ્ટ કોપીમાં આપવાના છીએ. તો એનો મતલબ શું થયો કે એક્ઝામ તમે પરફેક્ટ આપણા ટાઈમે જ કરી શકો. કારણ કે એક્ઝામનો ટાઈમ છે, હવે એમાં તમે અહીંયા તો એમ તો નહીં કહેવા જાઓ કે ભાઈ હું અડધી કલાક મોડો આવી કે અડધી કલાક વહેલો જઈશ કે એવું કંઈ.
તો આપણે પરફેક્ટ જે ટાઈમ છે એ પરફેક્ટ ટાઈમ રાખવાનો છે. એટલે 5 મિનિટ પહેલાં તમને ક્વેશ્ચન મળી જશે સોફ્ટ કોપીમાં, અને આ પેપર તો તમારી પાસે અવેલેબલ થઈ જ જશે. કુરિયર દ્વારા અમે મોકલાવી જ દેશું. 31 તારીખ પહેલાં બધાને અમે કુરિયર કરાવી દેશું. ત્યાર પછી વાત રહી કે પેપર કઈ રીતના અટેન્ડ કરવું. તો હવે હું તમને થોડુંક જણાવી દઉં, બાકી તમે જાણતા જ હશો, કારણ કે અગાઉના આપણા વિડીયોની અંદર જોઈ ગયા હતા. તમે બધા ક્વેશ્ચનો આપણે સોલ્વ કરાવી દીધા છે યુટ્યુબ ચેનલમાં આપણી, અને તમે ક્યાંક ને ક્યાંક કોઈ પણ માધ્યમથી તમે પ્રેક્ટિસ કરી હશે એટલે તમે જાણતા જ હશો. જેમ કે પહેલો ક્વેશ્ચન આવે છે કે ટાઈપિંગનો ક્વેશ્ચન આવે. એક્ઝામ્પલ દઉં છું, માની ના લેતા કે ટાઈપિંગનો ક્વેશ્ચન આવે છે, તો તમને પેપરમાં ટાઈપિંગ આપેલો જ હશે પેરેગ્રાફ. જેટલા માર્કનો હશે સિલેબસ પ્રમાણે એટલા જ માર્કનો પેરેગ્રાફ આપેલો હોય છે. એ તમારે માઇક્રોસોફ્ટ વર્ડની એક નવી ફાઇલ ઓપન કરવાની. થોડોક ચેન્જીસ થશે એક્ઝામમાં અને અહીંયા તમારે ઘરે. તમારે માઇક્રોસોફ્ટ વર્ડ ઓપન કરેલું જ હશે, અને અહીંયા તમારે માઇક્રોસોફ્ટ વર્ડની ફાઇલ એક નવી ઓપન કરવાની રહેશે. ત્યાર પછી એને એક સેવ કરી લેવાની. કઈ રીતે? તો કે ડેસ્કટોપ ઉપર તમે ફોલ્ડર બનાવો, CPT એક્ઝામ નામનું અથવા XYZ નામનું, એના આપણે સામે કોઈ મતલબ નથી. એ ફોલ્ડરની અંદર તમે આ ફાઇલને સેવ કરો. હવે એ શું નામે સેવ કરવાની આ ખાસ યાદ રાખજો. હું ડિટેલ પણ થોડીક એક લિસ્ટ બનાવીને તમને મોકલાવી દઈશ ગ્રુપની અંદર સૂચના કરીને, અને તમને જે પેપર આપીએ એમાં પણ એક સૂચના ખાસ અમે એક પેજ અલગથી રાખી દઈશું, એટલે તમને ત્યારે પણ ખ્યાલ આવે કે એમાં તમારે ક્વેશ્ચનનો નંબર આપવાનો. કે માની લો કે પહેલો ક્વેશ્ચન પેરેગ્રાફનો છે, તો એમાં ક્વેશ્ચન નંબર જે ફાઇલનું નામ છે એ ક્વેશ્ચન 1 રાખવાનું. ત્યાર પછી એ ફાઇલ સેવ કરવાની. માની લો કે તમારે પેરેગ્રાફ ટાઈપિંગ થઈ ગયો તો એ ફાઇલ સેવ થઈ ગઈ. ત્યાર પછી માની લો એક્સેલની તમે ફાઇલ ઓપન કરો એક્સેલનો ક્વેશ્ચન અટેન્ડ કરવામાં, તો એક્સેલનો ક્વેશ્ચન કેટલામો છે પ્રશ્ન પેપરમાં એ તમારે જોઈ લેવાનું. માની લો કે ચોથો છે, તો તમારે એ ફાઇલનું નામ આપવાનું ક્વેશ્ચન નંબર 4. ક્યુ કરીને 4 કરી નાખો તોય હાલશે, ક્વેશ્ચન આખું લખો 4 કરી નાખો તો પણ હાલશે. એ તમારી અનુકૂળતા મુજબ, બરાબર. ત્યાર પછી આ પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન. તો પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનનો કેટલામો ક્વેશ્ચન હશે? માની લો કે ત્રીજો ક્વેશ્ચન છે, તો અહીંયા એની ફાઇલનું નામ આપવાનું ક્વેશ્ચન નંબર 3. પાવર પોઈન્ટની ફાઇલનું નામ આપવાનું ક્વેશ્ચન નંબર 3. આ હું એક્ઝામ્પલ આપું છું. ક્વેશ્ચન નંબર કેટલા હશે એ તમને પેપરમાં મળી જશે, બરાબર. હવે આ રીતના 3 ક્વેશ્ચન થઈ ગયા. માની લો 4 ક્વેશ્ચન હોય, ચોથો ક્વેશ્ચન માની લો પેરેગ્રાફ ફોર્મેટિંગનો હોય, તો એમાં શું? એમાં ફરીથી વર્ડની ફાઇલ જ આવી. તો વર્ડની ફાઇલમાં પણ તમારે પાછી ફરીથી એક નવી ફાઇલ ઓપન કરવાની. એ ફાઇલમાં તમારે મારી ભૂલ થઈ, જે પેરેગ્રાફ ફોર્મેટિંગનો ક્વેશ્ચન હોય તો એ ફાઇલ અમે ડાયરેક્ટ તમને વોટ્સઅપમાં આપી દેશું. એ વોટ્સઅપની ફાઇલથી તમે તમારી કમ્પ્યુટરમાં લઈ શકો છો, અને એ ફાઇલે તમારે સેવ કરી અને રાખી દેવાની. એનું નામ તમારે શું આપવાનું? તો કે ક્વેશ્ચન નંબર 3 કે 2, જે કાંઈ એનો ક્વેશ્ચન આપણે આપેલો હોય છે પ્રશ્ન પેપરમાં, એ ક્વેશ્ચન નંબર તમારે એમાં આપી દેવાનો. તો આ રીતના તમારે બધા ક્વેશ્ચનની ફાઇલું એક ફોલ્ડરની અંદર સેવ કરવાની. હવે માની લો 4 ક્વેશ્ચન થઈ ગયા. ત્યાર પછી એક ક્વેશ્ચન તો બધા સિલેબસની અંદર આવે જ છે, જે તમને ખ્યાલ જ છે. કયો? તો કે ઈમેલનો. હવે અહીંયા મિત્રો ખાસ ધ્યાન રાખજો, ઈમેલનો ક્વેશ્ચન 10 માર્કનો પણ હશે અથવા તો 15 માર્કનો હશે. તો એ જે રીતનો ક્વેશ્ચન હશે એ રીતનો અમે એટલું એમાં ટાઈપ કરવાનું આવશે, મેલ કરવાનો આપણે હોય તો જે એનો સબ્જેક્ટ છે, જે વસ્તુ આપણે કરવાની છે એ તો તમને ક્વેશ્ચન પેપરમાં આપશું જ. પણ અહીંયા તમારે એક વધારાની વસ્તુ શું કરવાની છે? જે તમારી ફાઇલું અમે તમને રિઝલ્ટ આપી શકીએ, એનો એનાલિસિસ કરીને તમને જણાવી શકીએ, એના માટે એ ફાઇલું તમારે અમને મોકલવાની છે. તો એ કેમ કરવી? આ બધાનો પ્રશ્ન હતો, તો એ હું તમને જણાવી દઉં. ખાસ આ વસ્તુ સમજજો. તમારે ઈમેલનો ક્વેશ્ચન જ્યારે તમે અટેન્ડ કરો, જ્યારે તમને એમાં સબ્જેક્ટ લખવાનું કીધું છે, ઈમેલ આઈડી આપેલું છે, એ ઈમેલ આઈડી પણ પ્રશ્નપત્રમાં મેં મારું નાખેલું જ છે, તમે ત્યાંથી નહીં પણ જોઈ શકશો. બધા ઈમેલ આઈડીમાં પ્રશ્નપત્રમાં મારું જ હશે ઈમેલમાં. તો ઈમેલ આઈડી તમારે લખી નાખવાનું 2માં. ત્યાર પછી CC અથવા BCમાં મેં જો જણાવ્યું હોય પ્રશ્ન પેપરમાં, તો એમાં ઈમેલ આઈડી કોઈ નાખવાનું, અધરવાઇઝ નહીં. ત્યાર પછી સબ્જેક્ટ, અને ત્યાર પછી મેસેજ ટાઈપ કરવાનો કીધો હોય એ. હવે લાસ્ટમાં આવે છે ફાઇલ અટેચમેન્ટ. આ તમને ખ્યાલ જ હશે, અથવા તો મારો વિડીયો આગળ આવેલો છે ઈમેલનો, એ પણ તમે જોઈ શકો છો. ફાઇલ અટેચમેન્ટમાં ત્યાં તમારે શું કરવાનું રહેશે? કે જે આપણે 4 ક્વેશ્ચન અટેન્ડ કર્યા છે, જે 4 ક્વેશ્ચનની ફાઇલ અલગ અલગ બની છે, જેમ કે વર્ડની 2 ફાઇલ બની હશે, ત્યાર પછી એક્સેલની 1 બની હશે, ત્યાર પછી પાવર પોઈન્ટની 1 બની હશે, બરાબર. તો આ રીતના જે ફાઇલ થઈ હોય, 3 ફાઇલ કે 4 ફાઇલ થઈ હોય, તો એ બધી ફાઇલ તમારે અટેચ કેની અંદર કરી દેવાની? એ જે મેલ કર્યો છે એની અંદર.
અને જ્યારે મેલ તમારો ટાઈપિંગ થઈ જાય 10 માર્કનો હોય કે 15 માર્કનો, એ મેલ પણ કમ્પ્લીટ થઈ જાય, ફાઇલ પણ અટેચ થઈ જાય, ત્યારે જ તમારે સેન્ડ કરવાનું. અને સેન્ડ કરવા ટાઈમે આઉટલુકમાં તમારે આઉટલુકની મદદથી હમણાં હું એ પણ તમને જણાવું, અને સેન્ડ કરવા ટાઈમે તમારા કમ્પ્યુટરનું લેપટોપનું નેટ ચાલુ હોવું જોઈએ. આ બધા તો જાણતા જ હશો. હવે અહીંયા બધા પ્રશ્નોમાં આ મહત્ત્વનો પ્રશ્ન બની જશે. એ હું શું કામે, જો આઉટલુકનું કન્ફિગ્યુરેશન તમે કરેલું હશે, આઉટલુકમાંથી જ તમારે કરવાનો રહેશે મેલ. આઉટલુકનું કન્ફિગ્યુરેશન કરેલું હશે તો જ તમે આ વસ્તુ કરી શકશો. એટલે આઉટલુકનું કન્ફિગ્યુરેશન કઈ રીતે કરવું એનું પણ વિડીયો આગળ મેં બનાવી લીધું છે, અને આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ હું એની લિંક આપી દઉં છું. ત્યાંથી તે તમે એ ફરીથી જોઈ અને આઉટલુકનું કન્ફિગ્યુરેશન તમે કરી લેજો. 31 તારીખે પહેલું પેપર છે, આજે 21 તારીખ છે, જે હજી તમારી પાસે 9 કે 10 દિવસ છે. જો આઉટલુકનું કન્ફિગ્યુરેશન કરવામાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવે તો હું તમને, મારા નંબર તો તમારી પાસે છે જ, હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઉં છું, અને સમય પણ તમને કહી દઉં, 6 થી 8 વાગ્યા સુધીમાં તમે ગમે ત્યારે કોલ ઉપર પણ હું તમને આન્સર આપી દઈશ. જો કંઈ પણ પ્રોબ્લેમ આવતો હોય કન્ફિગ્યુરેશન કરવામાં તો એ પણ હું તમને સોલ્વ કરાવી દઈશ. એટલે જે આ ઈમેલવાળો ક્વેશ્ચન છે આઉટલુકનો, એ ખાસ તમે ધ્યાનમાં રાખજો. જો એ નહીં થાય તો શું થવાનું છે, તમે અમારા સુધી એ ફાઇલું પહોંચાડી નહીં શકો. પહોંચાડી નહીં શકો તો શું થશે કે અમે એનું એનાલિસિસ જે કરવાના છીએ, તમને જેનું રિઝલ્ટ જે આપવાના છીએ એ અમે નહીં આપી શકીએ. એટલે આ ખાસ તમે ધ્યાનમાં રાખજો. આ 5 જે રીતના ક્વેશ્ચનો બધા આવે છે એમાં ખાસ મહત્ત્વનો પોઈન્ટ છે આ ઈમેલનો. તો એ ખાસ તમે ધ્યાન રાખજો. એ આગળના વિડીયોમાં, આગળ હું તમને જણાવી દઈશ કે કઈ રીતે તમારી ઈમેલ, જે સૂચના હું આપવાનો છું એ સૂચનામાં જ બધું લખેલું હશે. તમારે કઈ રીતના બધા ક્વેશ્ચન એટેન્ડ કરવા અને કઈ રીતના ફાઇલને અટેચ કરવી, એ સૂચનાનું એક પેજ અલગથી અમે આપશું. એમાં તમને બધી માહિતી મળી જશે. અને છતાં પણ કોઈ જાતની ક્વેરી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો અથવા તો કોલ કરી શકો. આ રીતના તમે પ્રોબ્લેમ તમારો સોલ્વ કરી શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ત્યાર પછી આગળનું આપણે બધાનો ક્વેશ્ચન હતો કે સર અમને આનું રિઝલ્ટ કઈ રીતે મળશે. તો એ પણ હું તમને જણાવી દઉં કે રિઝલ્ટ તમને વોટ્સઅપના માધ્યમથી મળી જશે. આપણે વોટ્સઅપ નંબર એટલા માટે જ માગ્યો છે બધા પાસે કે જે વોટ્સઅપ નંબર તમે આપશો એમાં જ અમે જે પેપર, માની લો કે 31 તારીખે તમારું પેપર લેવાનું, એટલે બીજી તારીખ અથવા ત્રીજી તારીખ 2 થી 3 દિવસનો ગેપ રાખી અને પેપરનું સોલ્યુશન અમે કરાવી દઈશું તમને. અને ત્યાર પછી પેપરમાં તમારી ક્યાં ભૂલ રહી છે એ તમને હાઇલાઇટ કરીને બતાવશું, અને એનું એપ્રોક્સ રિઝલ્ટ અમે આપશું. કે પેરેગ્રાફનો ટાઈપિંગનો પેરેગ્રાફનો જે છે એ 15 માર્કનો ક્વેશ્ચન છે, તો 15 માર્કમાંથી તમે જે રીતના જેટલી ભૂલ થઈ હશે તમારી એટલા માર્ક કટ કરી કાપી અને તમને એના માર્કિંગ આપશું. એટલે ઓલ ઓવર આખું પેપરનું જે માર્કિંગ છે, 75 માર્કનું પેપર છે, તો એમાં તમને કેટલા આવી શકે એમ છે એપ્રોક્સ. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, એપ્રોક્સ. કારણ કે ઓરિજિનલ પરીક્ષામાં તમારે કમ્પ્યુટર સોફ્ટવેર દ્વારા જે તમારું પેપર ચેક થતું હોય છે, અને અહીંયા અમે મેન્યુઅલી કરવાના છીએ. એટલે એપ્રોક્સ તમારે ધ્યાનમાં રાખવાના છે માર્ક. એ રીતનું અમે માર્કિંગ આપી શકશું. હવે અહીંયા તમને માર્ક આવી જાય એટલે બીજા પેપરમાં તમને ખ્યાલ આવશે કે કઈ જગ્યાએ મારી ભૂલ છે, કઈ જગ્યાએ મારે વધારે ધ્યાન દેવું જોઈએ, કઈ વસ્તુ મારે સુધારવાની જરૂર છે. આ વસ્તુ તમને ખ્યાલ આવી જશે. એટલે માની લો પહેલા પેપરમાં તમને 75માંથી 60 આવ્યા તો બીજા પેપરમાં તમને 75માંથી 65 આવવા જોઈએ. આ રીતના એક આપણે ધ્યાનમાં રાખવાની છે તમારે વસ્તુ, બરાબર. તો ત્યાર પછી હવે કોઈ પણ હજી જો પ્રશ્ન તમને જણાય તો તમે મને ફોન કરી શકો છો અથવા વોટ્સઅપ મેસેજ કરી શકો છો. અને બની શકે તો અમે બધી ડિટેલ તમને સામેથી પ્રોવાઈડ કરી જ દેવાના છીએ. છતાંય જો કોઈના એવા ક્વેશ્ચન બને તો તમે મને વોટ્સઅપના માધ્યમથી અથવા ફોનથી તમે જણાવી અને મને પૂછી શકો છો. અને ત્યાર પછી હું તમને છેલ્લે એટલું જ કહું કે આ વિડીયો વધુમાં વધુ તમે શેર કરજો. તમારા જે મિત્રો છે, જે લોકો CPTની તૈયારી કરે છે, અને કોઈને પણ જે પેપરની જરૂરિયાત હોય તો તમે શેર કરજો. બીજા સુધી પણ પેપર આ પહોંચે અને એને પણ કંઈક શીખવા મળે. અને એક જે આપણે નવી ફાઇલ કહીએ તો એક આ નવો આપણો આઈડિયો છે કે જે આપણે આજે ચાલુ કર્યો છે. તો બની શકે તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, એટલે જેનાથી જે લોકો બાકી રહી ગયા છે એ લોકોને પણ પેપરનો લાભ મળે અને વધુ પ્રેક્ટિસ કરી શકે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. અને જો હજી કાંઈ આગળ આપણે એવી જરૂરિયાત પડે તો આપણે હજી વિડીયો કંઈ એવું બનાવશું, વિડીયોના માધ્યમથી કોઈ વસ્તુ સમજાવવાની જરૂર પડશે તો આગળ પણ આપણે વિડીયો જ કરાવશું. અને ત્યાર પછી જે આપણે CPT કોર્સની વાત કરીએ તો CPTના કોર્સના પણ આપણે જે વિડીયો જે આવે છે એ હજી ચાલુ જ રહેવાના છે. આગળની જે પ્રેક્ટિસના જે અધૂરા વિડીયો રહી ગયા હતા બાકી છે એ પણ આગળ આપણે ચાલુ જ રહેવાના છીએ.
તો બસ આજના આ વિડીયોમાં બસ એટલું જ. જય હિન્દ, જય ભારત.